ખરેખર આપણને સંતો સમજાવે છે કે આપણે દુનિયામાં આવ્યા તો શા માટે આવ્યા છીએ, શું કરીને જવાનું છે, શું કરી રહ્યા છીએ, આ બધું જ આપણે વિચારવાનું છે. સત્સંગ આપણને એક વિચાર કરવા માટે પ્રેરણા આપે છે કે આપણે ખરેખર આ દુનિયાની અંદર આવ્યા તો કેવલ ખાઈ પી અને આરામ માટે આવ્યા નથી. આ જિંદગી આપણને શા માટે મળી છે? તો આપણા સંતોએ કીધું છે કે આ જિંદગી પરમપિતા પરમાત્માનું ધ્યાન, સાધના, ભક્તિ, ભજન કરવા માટે મળ્યું છે. બાકી ખાઈ પી અને સૂઈ જવું એટલું તો પશુ પણ કરે છે. તો આપણા સંતો કહે છે કે જીસ બખર કો લેન તું આયા, રામ નામ સંતન ઘર પાયા, તજ અભિમાન લેહ મન મોલ, રામ નામ સંતન ઘર તોલ. કે હે માનવ, તું આવ્યો છે જે વસ્તુને લેવા માટે આવ્યો હતો એ વસ્તુ તો સંતોના દરબારમાં મળે છે. સંતોના દરબારમાં કૂડ કપટ અભિમાન છોડીને જઈશું તો આપણને પરમાત્માના સાચા નામ રૂપી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. બાકી દુનિયામાં આવ્યા, દુનિયામાંથી ઘણા જાય છે. આયા હે સો જાયેગા રાજા રંક ફકીર, એક સિંહાસન ચલ ચઢા એક બાંધા જાય જંજીર. દુનિયામાં જે આવ્યા છે એને દુનિયામાંથી એક ના એક દિવસ અવશ્ય જવું પડે છે. દુનિયામાંથી જાય છે ત્યારે લોકો એના માટે કેટલું બધું રુદન કરે છે. એક સંત કહે છે, પેટ પકડ કે માતા રોવે, બાહ પકડ કે ભૈયા, પેટ પકડ કે માતા રોવે, બાહ પકડ કે ભૈયા, पाव पकड़ के छोड़त नाही, रो रो कहे तिरिया छैया, मत जा अकेला लाल चदरिया ओढ़ के, चलो गुरु की दुआरिया, दुनिया से नाता छोड़ के, चलो गुरु की दुआरिया, દુનિયા સે નાતા તોડ કે. શું કીધું કે ભાઈ, જ્યારે પણ કોઈ વ્યક્તિનું દેહાવસાન થાય છે તો જ્યારે પતિદેવનું દેહાવસાન થાય તો કહે છે કે પેટ પકડ કે માતા રોવે. જ્યારે કહે છે એની માતા પણ તો ઘરમાં હોય છે, એ તો પેટ પકડીને એટલી માં રડે છે. અને પાવ પકડ કે, શું કીધું કે પત્ની તિરિયા, તિરિયા એટલે પત્ની, પત્ની પગ પકડીને રડે છે. પાવ પકડ કે છોડત નહીં, એ કહે છે પગ પકડીને પગ છોડવા તૈયાર નથી થતી અને કહે છે તું મને એકલી મૂકીને નહીં જા, તું નહીં જા, મને છોડીને નહીં જા. અને એટલે તો આપણા સંતો કહે છે, સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, જીયો વણજારા, મારે કર્મે નીકળ્યા કથીર રે વણજારા, જીયો વણજારા, જીયો વણજારા, જીયો વણજારા, જીયો વણજારા. શું કહે છે કે જ્યારે આ શરીરમાં આત્મા પ્રવેશ કરે છે ત્યારે તો એમ લાગે છે કે આ શરીર સોના જેવું છે, પરંતુ જ્યારે ઉંમર વધતી જાય, શરીરમાં ગળપણ આવવા લાગે છે, બીમારીનું ઘર બની જાય છે, ત્યારે કહે છે કે આત્મા એવું વિચાર કરે છે ભાઈ કે ભાઈ મેં તો તને સોનું જાણીને તારો સંગ કર્યો હતો, પણ તું તો કહે છે કથીરથી પણ ખરાબ નીકળ્યો છે અને હવે મારે તારી અંદર રહેવાનું મને ગમતું નથી. આત્મા શરીર છોડીને ચાલ્યો જાય છે. ઘરમાં રો કકડ ચાલુ થઈ જાય છે. બધા જ લોકો કહે છે કે હજી થોડા સમય હોત તો સારું થાત, પણ ખરેખર સંતો કહે છે કે ભાઈ કબીરા જબ હમ પેદા હુએ, જગ હંસે તુમ રોઈ, ऐसी करनी कर चलो, तुम हंसे जग रोए. ये
માનવ, તમે એવા કર્મ કરીને જાઓ કે તમારો જ્યારે જન્મ થયો હતો ત્યારે તો લોકો તમારા જન્મની ખુશી મનાવતા હતા અને હસતા હતા, પરંતુ કીધું છે આપણે તો ત્યારે રોતા હતા, પણ દુનિયા જ્યારે છોડીને આપણે જઈશું તો લોકો આપણા માટે બે આંસુ સારે. આપણે એવી જિંદગી જીવવી જોઈએ. ખરેખર સજ્જનો, આપણા સંતોએ કીધું છે કે જિંદગીની અંદર આપણે પરમ પિતા પરમાત્માને પ્રાપ્ત કરવા એ જ આપણા જીવનનો ધ્યેય છે. પરમાત્મા ક્યાં છુપાયેલા છે, એમનું સ્વરૂપ કેવું છે, ભગવાન શું કરે છે, આવા કંઈક પ્રશ્ન એક રાજા પોતે પોતાના વિદવત પરિષદની અંદર પૂછે છે અને પોતાના પંડિતને એવું કહે છે કે પંડિતજી, આ 2-3 પ્રશ્ન. એક તો પરમાત્મા ક્યાં રહે છે, પરમાત્માથી પહેલા શું હતું, આવા 2-3 પ્રશ્ન કર્યા. તો વિચાર કરે છે પંડિતજી કે આવા બધા જવાબ હું કેવી રીતે આપી શકીશ. પંડિતજીને કંઈ ખ્યાલ આવતો નહોતો, જવાબમાં કંઈ ખબર પડતી નહોતી. પંડિતજી કહે છે મને 1 મહિનાનું મુદત આપો, હું તમને 1 મહિનામાં આ પ્રશ્નોના જવાબ આપીશ. હવે પંડિતજી ક્યાંક જંગલના રસ્તે ક્યાંક જતા હતા, ટેન્શન બહુ જ હતું કે હવે 2 જ દિવસ બાકી રહ્યા છે મહિનામાં, હું રાજાના પ્રશ્નના જવાબ કેવી રીતે આપીશ. એવામાં એક સંત એમને મળે છે પંડિતજીને. પંડિતજીને કહે છે પંડિતજી, તમે ખૂબ જ ચિંતામાં હોય એવું લાગે છે. પંડિતજી કહેવા લાગ્યા, પ્રશ્ન સંબંધી બધા જ એમણે ચર્ચા કરી સંતની સાથે. તો સંતે એમને અમુક વાત સમજાવી દીધી અને કીધું કે ચલો હવે હું પણ ત્યાં પહોંચી જઈશ, વાત કરી દીધી. હવે જ્યારે કહે છે કે પંડિતજી ગયા છે રાજાની પાસે, રાજ દરબારમાં. રાજા કહેવા લાગ્યા કે પંડિતજી, તમે પહેલા પ્રશ્નોના જવાબ હવે લઈને આવ્યા છો ને, અને જો તમે આજે મને સાચા જવાબ નહીં આપો તો તમને અહીંયાથી નોકરીમાંથી વિદાય કરી દેવામાં આવશે, સર્વિસમાંથી તમને રિટાયર્ડ કરી દેવામાં આવશે. પંડિતજી બહુ ટેન્શનમાં તો હતા જ, પરંતુ કહેવા લાગ્યા પંડિતજી કે મહારાજ, તમારા પ્રશ્નનો જવાબ તો આમ તો હું જાણું જ છું, આપી જ શકું એમ છું, પરંતુ મારો ઘાસ કાપવા વાળો એક ઘસિયારો છે, એને કહીશું ને તો એ પણ જવાબ આપી દેશે. તો રાજા કહે છે બોલાવો તમારા ઘસિયારાને. ત્યાં તો કહે છે કે હમણે પંડિતજીએ કીધું કે અંદર આવી જાઓ. તો પેલા સંત ઘસિયારાના રૂપમાં, ઘાસ કાપવા વાળાના રૂપમાં આવી અને કહે છે કે સિંહાસનની બાજુમાં નીચે ઊભા છે. હવે રાજા પ્રશ્ન કરે છે, એ ઘસિયારા, મારે થોડા પ્રશ્ન કરવા છે. ઘસિયારો કહેવા લાગ્યો, મહારાજ હું તો ઘાસ કાપવા વાળો છું, ઘાસ કાપવા વાળાને વળી પ્રશ્નોત્તરી કે જવાબ આપવાની શું ખબર પડે, પરંતુ કોઈ પણ પ્રશ્નના કાંઈક તો જવાબ જરૂર આપવામાં આવે છે. તમે મને પૂછો, હું યોગ્ય જવાબ આપવાના પ્રયાસ કરીશ. તો રાજાએ પ્રશ્ન કર્યો કે પરમ પિતા પરમાત્માથી પહેલા શું હતું. જ્યારે આવો પ્રશ્ન કર્યો એટલે ઘસિયારો કહેવા લાગ્યો કે મહારાજ, એમ કરો તમે થોડા મોતી મંગાવી આપો. હવે જ્યારે મોતી મંગાવ્યા છે, ઘસિયારો કહેવા લાગ્યો કે મહારાજ, તમે આ મોતીની ગણતરી કરો. હવે જ્યારે રાજન ગણતરી કરે છે 1, 2, 3, 4, 5, ત્યાં તો ઘસિયારો કહેવા લાગે છે મહારાજ એવી રીતે નહીં, સરખી રીતે ગણો. એટલે રાજાને વિચાર આવે છે મારા ગણતરીમાં ભૂલ નથી, પણ આ મને એવું કેમ કહે છે. પછી સંભાળીને ગણે છે 1, 2, 3, ત્યાં તો પાછા ઘસિયારા કહે છે મહારાજ એવી રીતે નહીં, તમે સરખી રીતે ગણો ને. રાજન કહે છે અરે ઘસિયારા, હું સરખી રીતે જ ગણું છું. ત્યારે ઘસિયારો કહેવા લાગે છે કે મહારાજ, 1થી તો બધા જ ગણે. શું કીધું? 1થી તો બધાય ગણે, પણ તમે તો કહે છે કે આ 1થી પહેલા શું હતું એનાથી તમે ગણતરી કરો, 1થી પહેલા શું છે એનાથી તમે ગણો. ત્યારે રાજા કહેવા લાગ્યા, અરે ઘસિયારા, તું તો કેવો વ્યક્તિ છે, 1ની પહેલા વળી કંઈ હોતું હશે કે હું 1ની પહેલાથી ગણતરી કરું. ઘસિયારો કહેવા લાગ્યો કે જેવી રીતે 1ની પહેલા કશું નથી, તો એવી જ રીતે કહે છે કે પરમાત્માથી પહેલા પણ કશું જ નહોતું. પરમાત્માથી પહેલા પણ કેવલ પરમાત્મા જ હતા, એ નિરાકાર શક્તિ જ હતી, બાકી પરમાત્માથી પહેલા બીજું કંઈ હતું નહીં. હવે રાજા કહે છે કે હવે મને બીજો
જવાબ આપો. બીજો કયો પ્રશ્ન કર્યો? બીજો પ્રશ્ન કર્યો કે મને એ જવાબ આપો કે પરમ પિતા પરમાત્મા ક્યાં રહે છે? એટલે ત્યારે કહે છે ઘસિયારો કહેવા લાગ્યો કે મહારાજ, આના માટે તમારે થોડું દૂધ મંગાવી દેવું પડશે. જ્યારે દૂધ મંગાવી દીધું કાચના ગ્લાસમાં, જ્યારે દૂધ મંગાવી આપ્યું છે તો એ સમયે ઘસિયારો રાજાને પૂછે છે કે મહારાજ, આ દૂધની અંદર ઘી હશે ને? કીધું હા, આમાં ઘી હશે. તો કે પણ હું આમ આંગળીથી આમ જોઉં છું પણ મને ઘી દેખાતું નથી. ત્યારે રાજા કહેવા લાગ્યા કે અરે ઘસિયારા, એમાં દૂધની અંદર ઘી તો છે જ. એના એક એક ટીપુમાં પણ એના પ્રમાણમાં પણ કહે છે કે દૂધની અંદર ઘી સમાયેલું જ છે. એમાં કોઈ પ્રકારની વાત નકારી શકાતી નથી. તો ત્યારે કહે છે જો એવી જ રીતે કહે છે કે જો આની અંદર પણ કહે છે કે દૂધની અંદર ઘી સમાયેલું છે, પણ જ્યાં સુધી આપણે એને જમાવીએ નહીં, મેળવીએ નહીં, દહીં બનાવીએ નહીં અને એને વલોણાથી વલોવીએ નહીં, ત્યાં સુધી આપણને એમાંથી ઘી મળી શકતું નથી. તો એવી જ રીતે આપણા એક સંતે કીધું છે, जिमी दूध के मथन से मिलता है घी जतन से, जिमी दूध के मथन से मिलता है घी जतन से, तिमी ध्यान की लगन से, तिमी ध्यान की लगन से पर ब्रह्म लो निहारा, पर ब्रह्म लो निहारा, नजरों से देख प्यारे, नजरों से देख प्यारे, क्या रूप है तुम्हारा, क्या रूप है तुम्हारा. શું કીધું કે જેવી રીતે દૂધને મથવાથી એને માખણ બનાવીએ, આપણે એમાંથી ઘી પ્રાપ્ત કરીએ છીએ, એવી જ રીતે ધીમી ધ્યાન કી લગન સે, સદગુરુ પાસેથી દિવ્ય ચક્ષુ ખોલાવીને પછી વ્યક્તિ ધ્યાનમાં બરાબર મન લગાડી અને ધ્યાન કરે છે તો કહે છે કે ભાઈ એને પણ પાર બ્રહ્મ પરમાત્માના દર્શન થાય છે. એ જ્યોતિ સ્વરૂપે પરમાત્માના હૃદયમાં દર્શન કરે છે. તો કહેવાનો ભાવાર્થ એ જ છે કે દરેક જગ્યા પર છે પણ આપણા હૃદયમાં પણ છે. એક સંત કહે છે, इस जग के तार तार में भगवान छुपे बैठे हैं, इस जग के तार तार में भगवान छुपे बैठे हैं, क्यों बाहर ढूंढने जावे, मन को नहीं शुद्ध बनावे, हृदय के कुंज विहार में भगवान छुपे बैठे हैं, हृदय के कुंज विहार में भगवान छुपे बैठे हैं. શું કીધું કે इस जग के तार तार में भगवान छुपे बैठे हैं. દરેક જગ્યા પર ભગવાનની શક્તિ ઓતપ્રોત સમાયેલી છે, પરંતુ કીધું છે ક્યો બહાર ઢૂંઢને જાવે, બહાર ગોતવાથી મળતા નથી. કબીરદાસજી કહે છે કે હું તો એવું પહેલા સમજતો હતો, મેં જાણું હરી દૂર હે, તું હે રુદિયા માઈ, બહાર ઢૂંઢે ના મિલે, ભીતર ही मिल जाए. તો એ ભીતરની અંદર અંતર જગતમાં છે પરમ પિતા પરમાત્માને આપણે કહે છે કે જ્ઞાનની ગાણીમાં પીસવાનું છે, મતલબ કે એવી રીતે મથવાનું છે કે જેથી એ પરમ પિતા પરમાત્મા આપણે હૃદયની અંદર જોઈ શકીએ. તો ઘસિયારો કહે છે પરમાત્મા ઓતપ્રોત છે, કણ કણની અંદર છે, પરંતુ હૃદયમાં ગોતવાથી જ એ આપણને હૃદયમાં પ્રાપ્ત થાય છે. હવે ત્રીજો પ્રશ્ન રાજા પૂછે છે, એ ઘસિયારા, આ બે પ્રશ્નોથી તો મને સરસ સંતોષ થયો છે, પરંતુ હવે મને એક ત્રીજો પ્રશ્ન મારો બાકી છે, એનો મને જવાબ આપો. કહેવા લાગ્યા કે ભગવાન શું કરે છે? શું પૂછ્યું? ભગવાન શું કરે છે?
ઘસિયારો કહેવા લાગ્યો કે મહારાજ, આના માટે તમારે થોડીક તકલીફ ઉઠાવવી પડશે. તમને હું કહું તે પ્રમાણે તમારે કરવું પડશે. રાજા વિચાર કરે છે કે આના 2 પ્રશ્નના તો મને સરસ જવાબ મળ્યા. અવનવી રીતે જવાબ મળતા હોવાથી રાજા કહે છે કે તું જે કહેશે તે હું કરીશ, પણ મને જવાબ આપો. તો એ કે છે ઘસિયારો કહેવા લાગ્યો કે મહારાજ, આના માટે થોડી તકલીફ તમારે એ ઉઠાવવી પડશે. તમારે કહે છે કે મારા વસ્ત્ર પહેરવા પડશે. મારા જે આ ફાટેલા તૂટેલા એવા ઘસિયારાના રૂપમાં મારા કપડાં છે, એકદમ મેલા ઘેલા ફાટેલા, આવા કપડાં તમારે મારા પહેરવા પડશે અને તમારા વસ્ત્ર તમારે મને આપવા પડશે. થોડી જ વાર પૂરતું મને તમારા સિંહાસન ઉપર તમારે બેસવા દેવા પડે અને તમે હું જ્યાં ઊભો છું ત્યાં તમારે ઊભા રહીને મને પ્રશ્ન કરવાનો છે. તો અવનવી રીતે આવી રીતે પ્રશ્નના જવાબ મળતા હોવાથી રાજાને જરાય સંકોચ નહીં થયો. એ કહે છે કંઈ વાંધો નહીં. એક રૂમમાં બંને જણા ગયા, એકબીજાના કપડાં બદલી અને પછી બંને આવે છે. રાજાના સિંહાસન ઉપર ઘસિયારો રાજાના રૂપમાં બેસી જાય છે અને જે રાજા હતા, ઘસિયારો ઊભો હતો એ જ જગ્યા પર રાજા ઘસિયારાના રૂપમાં એવા મેલા ઘેલા કપડામાં ઊભા છે. પ્રશ્ન કરે છે કે મને જવાબ આપો કે ભગવાન શું કરે છે. એટલે તરત જ એ રાજાના રૂપમાં ઘસિયારો જવાબ આપે છે કે હજી તમને સ્પષ્ટ નથી થયું? હજી તમને જવાબ સમજાયો નથી? આ જે કંઈ આપણે કહે છે કે કર્યું છે એ બધું એટલા માટે તમને સમજાવવા માટે કર્યું હતું. મહારાજ, ભગવાન આવું જ કરે છે. રાજાને રંક અને રંકને રાજા બનાવે છે. થોડી વાર પહેલા તમારાથી આખું સિંહાસન કે છે કેટલું સુશોભિત હતું. લોકો બધા તમારા તેજને જોઈને કેટલા આમ ખુશ થતા હતા. અત્યારે આખી સભા પણ નિસ્તેજ બની ગઈ. તમે પણ જો ઘસિયારાના રૂપમાં કેવા લાગો છો. ભગવાન પણ આવું જ કરે છે કે રાઈ સે પર્વત કરે, પર્વત રાઈ માય, સાહિબ સે સબ હોત હૈ, બંદે સે કછુ નાય. કીધું કે ભાઈ, ભગવાનથી બધું જ થઈ શકે છે પણ માણસથી કશું થઈ શકતું નથી. રાજાને રંક રાઈ સે પર્વત કરે, પર્વત રાઈ માહી. રાઈમાંથી એક ઝીણો રાઈનો દાણો એને પર્વત જેવડો બનાવી દે છે અને પર્વતને રાઈ જેવડો બનાવી દે. એનો મતલબ કે રાજાને રંક બનાવી દે અને રંકને રાજા બનાવી દે છે. કરોડપતિને રાતોરાત રોડપતિ બનાવી દે, રોડપતિને રાતોરાત કરોડપતિ પણ બનાવી શકે છે. ભગવાન ધારે તે કરી શકે છે. આટલું કહી અને કહે છે કે ઘસિયારા નીચે ઉતરી જાય છે અને નીચે ઉતરી અને પોતે રાજાને એમના વસ્ત્ર આપી દે છે અને કહે છે કે એમના વસ્ત્ર પોતે પાછા ધારણ કરી લે છે. થોડી જ વારમાં એ જ ઘસિયારા રૂપમાંના સંત, એ સંત પોતાના રૂપમાં આવી અને ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. વિચાર કરો સજ્જનો, ભગવાન પોતે ક્યારે કોના રૂપમાં આવી જાય લોકોને સમજાવવા માટે. સાધુના રૂપમાં હતા અને પેલા કે છે કે પંડિતજીને મળ્યા. પંડિતજીને ઘસિયારાના રૂપમાં કે છે કે હું જવાબ આપીશ એવું કહીને રાજમહેલમાં આવ્યા છે, સભામાં આવ્યા છે. એટલે જ આપણા સંતો કહે છે કે ના જાને કિસ વેશ મેં બાબા મિલ જાય ભગવાન રે. ક્યારે કયા રૂપમાં ભગવાન આવીને આપણને મળી જાય આપણને કાંઈ ખબર રહેતી નથી. અને ભગવાન તો એવું કહે છે કે હું તો અલગ અલગ રૂપ ધારણ કરી અને દુનિયામાં વિચરણ કરું છું અને સાચું જ્ઞાન પણ સદગુરુના રૂપમાં હું લોકોને બતાવું છું. અને એટલે જ કીધું છે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, ભિક્ષુક રૂપ ધરું છું,
ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું, રજા સિવાય અંદર ન આવો, વાંચીને વયો જાઉં છું, હે માનવ વિશ્વાસ કરી લે. શું કીધું? હે માનવ તું વિશ્વાસ કરી લે, હું સમય સમય પર અલગ અલગ રૂપો ધારણ કરીને આવું છું. ભિક્ષુકનું રૂપ ધારણ કરીને ક્યારેક આવું છું તો કે છે કે મોટા મોટા બંગલામાં લખ્યું હોય છે રજા સિવાય અંદર કોઈએ આવવું નહીં, તો હું એ વાંચીને પાછો જતું રહું છું. જ્યારે ક્યારેક હું ભિક્ષા માંગવા માટે નીકળું છું, અલગ અલગ રૂપો ધારણ કરીને આવું છું, પણ લોકો મને ઓળખતા નથી. ઓળખનારા ક્યાં છે? આજે દંભીથી દુભાવું છું. ખરેખર મહાપુરુષો ભગવાન સ્વયં આ ધરતી ઉપર મહાપુરુષોના રૂપમાં પ્રગટ થાય છે, ક્યારેક સદગુરુના રૂપમાં પધારે છે, અલગ અલગ રૂપો ધારણ કરીને આવે છે અને કે છે જિજ્ઞાસુ લોકોને આત્માનું જ્ઞાન બતાવે છે. જેમ કે શ્રી કૃષ્ણ ભગવાનને કુરુક્ષેત્રના મેદાનમાં આત્મજ્ઞાન બતાવ્યું, સાચી ભક્તિનો રસ્તો બતાવ્યો અને અર્જુનનું મન એકદમ શાંત બની ગયું. તો આપણે પણ એવા સદગુરુની ખોજ કરીએ અને સાચા જ્ઞાનને જાણીને પોતાના જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.